અને સોગન ગામની માલીબા વીર ખેતવાની જાનુ ગઈ પણ કેવી જાનુ હજારો આથીડા વીરા તારી જાનમાં હજારો આથીડા વીરા તારી જાનમાં ચામુંડા પંચાળ ખડપાણી ને ખાખરા માતાજી પાણાનો નહીં પાર ખડપાણી ને ખાખરા માં ચામુંડા પાણાનો નહીં પાર પણ માડી વગર દીવે માડી વાડું કરે એવો મારી રાઠોડની ચામુંડા તારો પડ જોયો પંચાણ એ માડી ક્યાં ગઈ મારા બકુલ દાદાની કમાયું ચામુંડ ક્યાં ગઈ મારા રાઠોડના કોક વડવાની પુનાઈ ચામુંડ માડી વેણ જાય ચામુંડા વેણનો વટાવ જાય નહીં મિત્રો હાચી ભક્તિ હાચી કમાયું તો અમારા બકુલ દાદાની છે હો બકુલ દાદાની વાતું શું થાય ગીતા બાપુ ભક્તિ કરે છે 100% હાચી પણ હાચી કમાય બકુલ દાદાની ભક્તિ છે હો ગીતા બાપુ વગર ભેરવ કેમ આવ્યા દાદા કેમ આવ્યા વાતું કરશું પણ બે ઘડી માં ચામુંડાના વખાણ થઈ ગયા રાઠોડની માં ચામુંડા મારી રાઠોડની ચામુંડા એમ છે મારા હિતલા દુનિયામાં રાઠોડની ચામુંડા મારા દીકરા ગમે એમ કહું તારો કરનો શ્યામ છો ખર ભાગલાની દેવ છો તારી કરની માતા છો અને હું ચામુંડા એવું કહું છું મારા રાઠોડ નહીં કદાચ મારા હિતલા કોઈ લાગીઓ મારા લાગ માંડીને બેહી જાય અને હું રાઠોડની ચામુંડા મનની માં વાતું નો માંડી દઉં ને તેથી તો મને રાઠોડનું મને ચામુંડાને ખાધું પીધું હરામે છે
દેવારું મુસને મોવારે દૈતે બાંધા દેવારું બાંધા મુછને મોવારે જાગો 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 એ જાગો માડી જુગ પેલાની જોગણી અને તેદી દાદા ભેરવને યાદ કરવા હોય તેદી રખિયાલ વાળા દાદા ભેરવને બોલાવવા હોય પણ કેવા એક બોલાવો મારા રખિયાલ વાળા એક મારા બકુલ દાદા ના ધણી મારા કાળ ભેરવને મારો ઉજન નગરી નો રાજા મારો ઉજન નગરી નો રાજા મારા હિતલા ભુવાની કમાયું મારા બકુલ દાદા ની કમાયું કાળ ભેરવ દાદા મેહુલભાઈ સુરત થી મહેમાન આવ્યા છે પણ હિતા બાપુના બાપુજી એમાં બકુલ દાદા જેને ભક્તિ એવી હતી ને વાતો ઘણી છે પણ જ્યારે એક એવો સમય હતો ને કે હિતા બાપુના બાપુજી એનાથી એક એવું મર્ડર થઈ ગયું ભાઈ કોઈને માયનામાં ન આવે બોલો એક એવું મર્ડર થઈ ગયું સાધુના દીકરાનું કાળુ બાપુ સાધુના દીકરાનું કાળુ બાપુ સાધુનું મર્ડર થઈ ગયું અને એના ભેરવની કાંઈક ભેરવનો ન્યાય લેવા એના સાધુનો ન્યાય લેવા ભેરવ વાહે થયો ભાઈઓ અને ઈ ભેરવ વાહે થયો એટલે બકુલ દાદાને ખાવા ધાન નો રેવા દીધું ભાઈઓ એ બકુલ દાદાને ખાવા ધાન નો રેવા દીધું પણ ઈ ભેરવ દાદાને કાંઈક નવી વાતો માંડવી છે કાંઈક નવો નકશો માંડવો છે નવી વાતો માંડવી છે પણ ભેરવ તો વાહે થયો ને ભેરવ દાદા એવું વિચારતા હતા કે આજ મારા દીકરા માથે કસોટી કરવી છે પણ એને કાંઈક બકુલ દાદામાં એવું ભાડ્યું ને કે આને મારવો નથી હો હાથ માળની બિલ્ડિંગ થી બકુલ દાદાને હેઠા પછાડી દીધા પગ વયા ગયા હાલી નો હકે ચાલી નો હકે હાથ માળની બિલ્ડિંગ થી હેઠે પછાડ્યો તને મારવો નથી કારણ એને દાદાની લગની લાગી બકુલ દાદાને હો અને ત્યારે ભેરવ દાદાએ કીધું અરે હાલ મારા બકુલિયા હાલ મારા બકુલિયા હવે હું કાંઈક નવી વાતો માંડું હાથમાં માળથી પછાડ્યો હોય ને તો મેં ભેરવે પછાડ્યો પણ તારા સર્જન તારા ડોક્ટર એમ કે હાજો ન થાય પણ કાલનો દી ઉગે કાલનો પ્રભાતનો પોર થાય કાલનો દી ઉગે ને જા મારા બકુલ દીકરા કાળા કપડા પહેરીને કાળા લુગડા પહેરીને મારો કાળો ભેખ પહેરીને અને હવારનો દી ઉગે ને હવારે 5 ને 15 નો ટાઈમ થઈને હાલવા નીકળી જા ડોક્ટર એમ કે સર્જન એમ કે હાલી નો હગે ચાલી નો હગે પણ મારા બકુલિયા જો દોડાવું નહીં ને તેથી તો રખિયાલનો ધણી કાર ભેરો દાદો નોકો
નગરીનો રાજા મારા બકુલ દાદાની ભક્તિની કમાય મારા ભેરો દાદા એ મારા હિતા ભુવા મારા હિતા ભુવા દુનિયામાં રખિયાલનો ધણી કાર ભેરો દાદા મેહુલભાઈ અમારા હિતા ભુવાએ લુગડા પહેર્યા છે ને કાળા કાઈ શોખના નથી પહેર્યા હો પણ અરે બાપ એક દી એવો મથની રાજનો સમાય અને જેદી એવું તાણું આવ્યું ને એવું સમય આવ્યું ને તેદી બકુલ દાદાને જવાનું ટાણું આવ્યું બકુલ દાદાને હો એ બકુલ દાદાને જવાનું ટાણું આવ્યું બકુલ દાદાને જવાનું ટાણું આવ્યું ને અને જેદી બકુલ દાદાનો જીવ તારવે ચડતો અરે બકુલ દાદાનો જીવ તારવે ચડતો મિત્રો મારા શબ્દો માથે ધ્યાન દેજો જ્યારે હિતા બાપુના બાપુજી બકુલ દાદાનો જીવ તારવે ચડતો ને જવાનું ટાણું થયું ત્યારે પોતાના દીકરા હિતલાને બોલાયો આય મારા દીકરા હિતલા અરે હું બાપ આજ મારું જવાનું ટાણું છે મારો સમય આવી ગયો છે પણ મારા દીકરા અરે આજ હું રખિયાલનો ધણી કાળ ભેરો દાદો અને મારા દીકરા તારી માથે હાથ મૂકું અને જો કદાચ મારો રખિયાલ વાળો ધણી મારા હિતલા તારું બાવડું નો ચાલી લે ને તેની દુનિયામાં બાપ કાળ ભેરો દાદા નો